શહેરમાં આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ નિમિત્તે સુરત એસએમસી મુગલીસરા ખાતે મિલેટ કોન્ટેસ્ટ એન્ડ ફૂડ સ્ટોરનું આયોજન કરવામાં આવ્યું હતું। સુરત મેયર હેમાલીબેન બોગાવાળાના જન્મદિવસ નિમિત્તે ફૂડ ફનફેર અને મિલેટ કોન્ટેસ્ટમાં સમગ્ર સુરત શહેરમાંથી 100થી પણ વધુ બહેનોએ ભાગ લીધો, જેમાં આંગણવાડી બહેનો, સખી મંડળ બહેનો અને ગૃહિણીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો। નિત નવી જુદી જુદી સ્ટાઇલમાં લોકોને મંત્રમુગ્ધ કરી દે તેવી રેસીપી પ્રેઝન્ટ કરવામાં આવી। આ બધી વાનગીઓ બાજરી, જુવાર, રાગી, કાગડી, રાજગરા, કોરા, સામો, કટ્ટુ વગેરેમાંથી બનાવવામાં આવી હતી। આ સમગ્ર ફૂડ ફનફેર અને ફૂડ સ્ટોલની મુલાકાત મેયર હેમાલીબેન બોગાવાલાએ લીધી અને મિલેટમાંથી બનાવેલ કેક કટિંગ કરીને સર્વ બહેનો સાથે પોતાનો જન્મદિવસ મનાવ્યો। ભાગ લેનાર તમામ બહેનોને મેયર હેમાલીબેન બોગાવાળા તરફથી ગૃહિણી સેફ આઇડેન્ટિફાયર સર્ટિફિકેટ અને ગૃહિણી એપ્રન આપવામાં આવ્યું। એટલું જ નહીં પણ ફૂડ સ્ટોર અને ફનફેરમાં લોકોનો ખૂબ જ સારો એવો પ્રતિસાદ મળ્યો અને બહેનોને આગળ આવવા માટે, તેને મોટિવેશન કરવા માટે આ એક નવું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું। એસએમસી ખાતે આ ફનફેરને વિઝિટ કરવા લોકોનો જમાવડો જોવા મળ્યો। બહેનો અને જનતા દ્વારા ખૂબ જ સારો એવો પ્રતિસાદ મળ્યો અને નિર્ણાયકો દ્વારા 1-20 બેસ્ટ ટોપ 20 વાનગીઓને પસંદ કરીને ગૃહિણીઓને ગિફ્ટ્સ આપીને સન્માન કરવામાં આવ્યું અને સૌથી અલગ પૌષ્ટિક અને નવી સ્ટાઇલવાળી બેસ્ટ 3 વાનગીઓને પણ પસંદ કરી બનાવેલ ગૃહિણીઓને બોલાવીને તેમને ગિફ્ટ આપીને સન્માન કરવામાં આવ્યું। બ્યુરો રિપોર્ટ, ડેલી ઇન્ડિયા 1 TV, સુરત। મેમ, તમારું નામ? મારું નામ ગૃહિણી શેફ નિકિતા મોદી છે। હું એઝ અ અમદાવાદી મોદી સમાજમાં મહિલા ઉત્કર્ષ મંડળની સેક્રેટરી છું અને હું પોતે પણ આજે આ રીતે પાર્ટ લઈને આ સ્ટેજ પર આવી છું। સૌ પ્રથમ તો હું એમ કહીશ કે સૌ નરેન્દ્ર મોદીએ જે મિલેટ યર આપણે ઘોષિત કર્યું છે, એટલે આપણા જેવી ઘણી બધી લેડીસો, આપણે એમ છે કે મિલેટ એટલે શું, ખાલી ગાય ભેંસ કે જે ખાતા હોય તે, એવું નથી। આજે જે લેડીસોએ અહીંયા પાર્ટ લીધો છે, એણે જે આઈટમો બનાવી છે તમે કદી જોઈ ન હશે। સૌથી પહેલાં તો હું કહું કે આપણે મિલેટમાંથી ચોકલેટ બનાવી છે, તમે મિલેટ વડા, મિલેટ બધી ઘણી બધી વસ્તુ, પણ મિલેટની ચોકલેટ તો મેં ફર્સ્ટ ટાઈમ ચાખી છે। અને સ્પેશિયલ હેમાલીબેનને વિશ હેપી બર્થડે અને તેમને એક અમને આ બધી બહેનોને એક આગળ વધવા માટેનું એક આ પ્લેટફોર્મ આપ્યું છે। આજે હું જેમ અહીંયા છું તેમ હું ઈચ્છું છું કે આ લોકો બી આ રીતે પાર્ટ લઈને મારી જગ્યાએ આવી જાય। થેન્ક યુ સો મચ મેમ। સૌથી પહેલાં ઘણી બહેનોને હજી સુધી મિલેટનો મતલબ નથી, તો એ તમે શોર્ટકટમાં સમજાવો કે મિલેટ એટલે શું? મેં તમને કીધું તેમ કે મિલેટ એટલે કે જે ગાય ભેંસ ચારામાં ખાય છે, બાજરો, જુવાર, કોદરી, કાંગણી, કાંગણી કોણ ખાય છે, ચકલા, એટલે એમ સમજો કે ગાય ભેંસ એ વસ્તુ ખાઈને કેવા મજબૂત હોય છે, તો આપણે ખાવા માંડશું તો આપણું શું થશે? એટલે જે વસ્તુ પહેલાં પણ ખાતા જ હતા લોકો, પણ નરેન્દ્ર મોદીએ એને આગળ કરી છે, વસ્તુ તો એની એ જ છે। અને આજની જે લેડીઝોએ આજે પાર્ટ લીધો છે, એણે જે વસ્તુઓ મિલેટમાંથી બનાવી છે તે જો તમે તમારા ઘરમાં બનાવશો તો હું ચોક્કસપણે કહું કે આજનું જનરેશન મિલેટ ખાવા માંડશે 100%। અને તમે પણ આમાં રેન્ક નંબર લીધું તો એવું ખરા? હું હમણાં સાયન્સ સેન્ટરમાં આવ્યું હતું ત્યારે મેં પણ પાર્ટ લીધો હતો અને મેં જોયું ત્યારે 350 રેસીપી હતી, ત્યારે મેં જોયું કે મિલેટ એટલે રિયલમાં જો તમે મિલેટ ખાતા થઈ જાઓ તો તમારે ડૉક્ટર ત્યાં જવાની જરાક પણ જરૂર નથી। સર, મેં વોર્ડ નંબર 6 કી કોર્પોરેટર સોનલ સંજય દેસાઈ બોલ રહી હું। આજ મિલેટ કોમ્પિટિશન મેં હેમાલીબેન બોગાલાવાલા જી કી બર્થડે પે રખા હૈ, તો 110 કે ઉપર લોકોને ભાગ લિયા હૈ। મેને મિલેટ રાગી કા સીરા બનાયા હૈ, મિલેટ કા ભેલ બનાયા હૈ ઓર મિલેટ કી કેડબરી બનાઈ હૈ, જો બચ્ચો કે લિયે બહોત હી હેલ્ધી હૈ, ઇસે ખાને સે ફૂલ બોડી ન્યુટ્રિશન મિલતા હૈ। આપકા ધન્યવાદ કરતી હું કે આપને મેરા ઇન્ટરવ્યૂ લિયા ઓર લોકો કો મેરી હિસાબ સે બાત પહોંચાઈ, ધન્યવાદ। मैम, आपका नाम? प्रीतम कोठारी। आज आपका फर्स्ट नंबर आया, तब तो कैसा फील हो रहा है? इतना अच्छा फील हो रहा है कि मैंने पहली बार ऑफलाइन कंपटीशन में पार्टिसिपेट किया और इसी में मुझे फर्स्ट प्राइज मिल गया, तो मेरी खुशी का कोई ठिकाना नहीं है और मैं इसे शब्दों में बयां नहीं कर सकती। मैंने ऑफलाइन कंपटीशन में फर्स्ट टाइम पार्टिसिपेट किया है, ऑनलाइन कंपटीशन में बहुत पार्टिसिपेट किया और उसमें बहुत प्राइज जीते, पर आज जो इतने लोगों के बीच मुझे जो खुशी महसूस हो रही है, मैं नहीं अपने शब्दों से बता सकती कि मुझे कितना अच्छा फील हो रहा है। और गृहिणी और सारे लोगों को बहुत बहुत धन्यवाद कि मुझे इस पद के लिए आपने चुना है। आपने क्या बनाया था? मैंने मिलेट से कुकीज़ बनाई जिसमें 3-4 फ्लेवर थे, कोकोनट,
उसके बाद चॉकलेट जो बच्चों का बेहद ही फेवरेट है और एक फ्लैक्स सीड और नट्स डाल के मैंने कुकीज़ बनाई थी। क्या कहना चाहेंगे इस प्रोग्राम के बारे में? ऐसे प्रोग्राम हमेशा होते रहे और महिलाओं को आगे बढ़ने के लिए प्रोत्साहन मिलता रहे और मैं भी इसी तरह और जीतती रहूं। आप सभी का बहुत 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 आभार। મારું નામ ફાતેમા મોહમ્મદ અશરફ છે, હું રાંદેરથી છું અને મારી ડિશનું નામ છે યમ્મી ખીર ફાલુદા વિથ આઈસ્ક્રીમ, અને મને બહુ સારો એમાં રિસ્પોન્સ મળ્યો છે અને આ મેં મારી ખુદની ક્રિએટિવ છે અને હું ઘણા બધા કુકિંગ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ થાઉં છું. આજે કેટલામો નંબર આવ્યો તમારો? મારો સેકન્ડ નંબર આવ્યો છે. અને આ બનાવવાનો આઈડિયા ક્યાંથી આવ્યો? મેં આમાં બેસેલી હતી, મેં કીધું તે દિવસે આપણે સીઆર પાટીલનું કોમ્પિટિશન હતું ત્યારે પણ મેં પાર્ટિસિપેટ, તેમાં બધી વસ્તુ મળેલી. પછી મેં વિચાર્યું કે આ મોરી જે છે એમાંથી કંઈ બનાવ, પછી મેં કીધું ચાલ એની ખીર બનાવીને ફાલુદામાં હું કન્વર્ટ કરું. તરીકે જાહેર કર્યું છે તો એમના ઉત્સાહને વધારવા માટે થઈને અને એને સફળતાના માર્ગ તરફ સાથ આપવા માટે થઈને ખાસ કરીને ગૃહિણી કમ્યુનિટી પ્લેટફોર્મ જે મહિલાઓના એમ્પાવરમેન્ટ માટે કામ કરે છે એના અંતર્ગત આપણે કહી શકીએ કે સખી મંડળની બહેનો છે, આંગણવાડીની બહેનો છે અને ગૃહિણી કમ્યુનિટી પ્લેટફોર્મ સાથે જે જોડાયેલી શેફ બહેનો છે, ગૃહિણી શેફ, એમને આપણે મિલેટ ફૂડ ફનફેર અને સાથે સાથે મિલેટ કોન્ટેસ્ટમાં પાર્ટિસિપેટ થઈને એ લોકોને મિલેટ યર તરીકે અલગ અલગ પ્રકારની જાણકારી આપીને વિવિધ પ્રકારની વાનગીઓ બનાવીને આવે એવા ઉત્સાહભર એમને સામેલ કરવા માટે થઈને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેટલી બહેનોએ ભાગ લીધો? 50 વધારે જે બહેનો છે એમણે આ સ્પર્ધામાં ભાગ લીધેલો છે, સ્ટોલ લઈને આવેલા છે 50 વધારે, અને સાથે હું એમ કહી શકું કે 100 વધારે બહેનોએ આ મિલેટ ફૂડ કોન્ટેસ્ટમાં ભાગ લીધેલો છે. વાનગીઓ વિશે શું કહેશો? વાનગીઓ અલગ અલગ પ્રકારની મિલેટને લઈને રામો રાજગ્રો છે, સામો છે, કાંગી છે, જુવાર બાજરી, ઘણી બધી વેરાયટીની વાનગીઓ બનાવીને આવેલી છે જે ક્યારેય પણ આપણે વિચાર્યું ના હોય એવી સરસ મજાના ટેસ્ટ અને વાનગીઓના નામ સાથે. એટલે આપણે અહીંયા 10 ઇનામો જાહેર કર્યા હતા પણ બહેનોની વાનગીઓ અને એમની એક ઉત્સાહ જોઈને અમને 20 ઇનામો આપવાનું જાહેર કર્યું છે ગૃહિણી કમ્યુનિટી પ્લેટફોર્મ તરફથી. લાસ્ટમાં મેસેજ શું આપશો, શું કહેવા માંગશો? મેસેજ એ જ આપીશું કે જે કોઈ પણ બહેનો અમારા પ્લેટફોર્મ સાથે એટલે કે એમના વિકાસ માટે થઈને એક કાર્ય કરી રહ્યું છે ગૃહિણી કમ્યુનિટી પ્લેટફોર્મ, જે બિઝનેસને લઈને પણ વર્ક કરતી બહેનો અમારી સાથે જોડાઈ શકે છે, આર્ટ ક્લાસને લઈને પણ અમારા ગૃહિણી પ્લેટફોર્મ સાથે જોડાઈ શકે છે, એવા પ્રકારના વિવિધ કાર્યો સાથે જો આગળ વધવા માંગતા હોય તો જરૂરથી અમારો કોન્ટેક્ટ કરે. ડોક્ટર જાગૃતિ દેસાઈ. આજે સુરત મહાનગરપાલિકામાં ગૃહિણીમાં આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ જ્યારે ઉજવાઈ રહેલું છે આદરણીય મોદી સાહેબ તરફથી, ત્યારે આજે અમે એમાં કોમ્પિટિશનમાં ભાગ લીધો છે ગૃહિણી તરફથી આયોજિત. આજે મેં કોડો મિલેટ યાને કે ગુજરાતીમાં કોદરી એનો ચેવડો બનાવ્યો છે. હવે જે રીતે સ્વીટકોર્ન મકાઈ આપણી આવે છે એનો ચેવડો બને છે એ જ રીતે આ ચેવડો બને છે અને ગ્લુટન ફ્રી હોય છે, દૂધ નાખીને બનાવવામાં આવે છે, ખૂબ ટેસ્ટી હોય છે અને સાથે છાશ લેવાની હોય છે એટલે તમને કોરું લાગતું નથી. આ બીમાર દર્દીને કે જેને મિલેટ જ ખાવાનું જરૂર છે એને માટે સૌથી બેસ્ટ વસ્તુ છે આ, કારણ કે પચવામાં ડાયજેસ્ટમાં ખૂબ સહેલું છે આ.